અવનવી રેસીપીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો જેથી નવી રેસીપી તમને સૌથી પહેલા મળી રહે। વરસાદની સિઝન આવતા જ બધાને ખૂબ મજા આવે છે। ઉનાળા અને ચોમાસા વચ્ચેના સમયગાળામાં બધાના મનગમતા એવા જાંબુનું આગમન થઈ જાય છે। તો આજની રેસીપી જાંબુમાંથી કંઈક આપણે નવું બનાવીશું। તો આજે આપણે વરસાદમાં મળતા જાંબુમાંથી બાળકોને પ્રિય એવી કેન્ડી બનાવીશું। તો એક નવા ફ્લેવરમાં આપણે આજે કેન્ડી બનાવવાના છીએ। જાંબુની સિઝન ચાલુ થઈ ગઈ છે ત્યારે હું તમારા માટે લઈને આવી છું એકદમ ટેસ્ટી અને ચુસ્કીદાર જામુન કેન્ડી। આ કેન્ડી બધાને બહુ જ ભાવશે અને તેને બનાવવી એકદમ સહેલી છે। તો ચાલો જામુન આઈસ કેન્ડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તેના માટે મેં અહીં 1 kg જાંબુ લીધા છે। તમારે જાંબુની વેરાયટી સારી હોય તે લેવાની। અત્યારે સિઝનલ છે તો એકદમ ગળિયા, રસદાર અને દળદાર જાંબુ ઇઝીલી મળી રહે છે। જો સારી વેરાયટીના જાંબુ હશે તો ખાંડની જરૂર પણ ઓછી પડશે અને તેનો નેચરલી ટેસ્ટ છે એ જળવાઈ રહેશે। આથી જાંબુ ખરીદતી વખતે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું। જાંબુને સારી રીતે ધોઈ સાફ કપડાથી સાફ કરી અને લેશું। જાંબુને સાફ કર્યા બાદ જાંબુને ઠળિયાથી અલગ કરીશું। તો જાંબુને આ રીતે નાઈફની મદદથી બંને બાજુનો ભાગ કાઢી લઈશું। ત્યારબાદ તેના પલ્પનો ભાગ કટ કરી બાઉલમાં કલેક્ટ કરીશું। ઠળિયાને અને અલગ કરી લેશું। જાંબુના ઠળિયા દૂર કરતી વખતે ચેક કરતું જવાનું કે અંદરથી જાંબુ ખરાબ નથી, તે ખરાબ પણ હોઈ શકે છે। આથી ચેક કરતા જઈ બધા જાંબુનો પલ્પ તેના ઠળિયાથી અલગ કરી લેશું। લગભગ મેં અહીં 1.5 કિલો જાંબુનો પલ્પ અલગ કર્યો છે, થોડા બચાવ્યા છે। હવે તમારે જેટલી જરૂર હોય તેટલા જાંબુનો પલ્પ લેવાનો। બાકીના પલ્પને કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે ડીપ ફ્રીઝરમાં રાખી મહિનાઓ સુધી સ્ટોર કરી અને યુઝ કરી શકો છો। અહીં મેં 500 ગ્રામ પલ્પને આ રીતે બાઉલમાં લીધો છે। હવે ખાટો મીઠો ટેસ્ટ આવે તે માટે આપણે તેમાં 2 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું। ત્યારબાદ 3 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું। ખાંડ એ તમારા જાંબુ કેટલા ગળ્યા છે એ પ્રમાણે વધુ ઓછી ઉમેરવી અને હવે 1 લીંબુનો રસ ઉમેરી લઈશું। ત્યારબાદ તે પલ્પને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું। તેમાં 1 કપ જેટલા આઈસ ક્યુબ ઉમેરીશું અને 1/3 કપ ઠંડુ પાણી ઉમેરીશું। ઠંડુ પાણી ન ઉમેરવું હોય તો તમે આઈસ ક્યુબની સંખ્યા વધારે ઉમેરવી। બધો જ પલ્પ મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને બ્લેન્ડ કરી લેશું। તેની કન્સિસ્ટન્સી આ રીતે થીક રહે તે રીતે આપણે રાખવાની છે, આથી તે ખાસ ધ્યાન રાખવું, ખૂબ વધારે પાણી ઉમેરવું નહીં। હવે આ મિશ્રણને કેન્ડી બનાવવા માટે કેન્ડી મોલ્ડમાં કે પછી તે ન હોય તો ઘરમાં રહેલા ચાના પેપર કપમાં લઈ લેશું આપણે। તમે કેન્ડી મોલ્ડ ન હોય તો પણ તમે કેન્ડી બનાવી શકો છો। અહીં મેં 4 થી 5 પેપર કપ લીધા છે। હવે તેમાં પલ્પનું જે મિશ્રણ છે તે ભરી લઈશું। પૂરેપૂરા કપ ભરવાના નથી, થોડા અધૂરા આપણે રાખીશું। બધા કપ ભરી લઈશું। હવે વચ્ચે જે કેન્ડીની સ્ટીક આવે તે આપણે રાખી દઈશું અને હવે તે કપને ડીપ ફ્રીજમાં 1 નાઇટ માટે મૂકી રાખીશું જેથી તે સેટ થઈ જાય। બીજા દિવસે તેને ડીમોલ્ડ કરી લેશું। તમે જોઈ શકો છો સારી રીતે કેન્ડી સેટ થઈ ગઈ છે। કપને આ રીતે થોડો કટ મૂકી અને પેપર કપમાંથી આપણે કેન્ડીને કાઢી લઈશું અને તેને ઠંડી બરફ મૂકેલી પ્લેટમાં સર્વ કરી લઈશું। જો બરફ નહીં રાખીએ તો કેન્ડી પીગળી જશે, આથી આ રીતે તેને આપણે સર્વ કરીશું। આ જાંબુન કેન્ડી પર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને તેની ચુસ્કી લગાવી શકો છો। હવે આ ઠંડી જાંબુન કેન્ડીની ઓગળી જાય એ પહેલાં હું તો ચુસ્કી લઈ લઉં। તમારે ક્યારે ચુસ્કી લેવી છે? તમે જલ્દી જાઓ અને બજારમાંથી જાંબુ લઈ આવો અને ઝટપટ બની જતી બાળકો અને મોટા બધાયને પ્રિય એવી જાંબુન કેન્ડી બનાવીને ચુસ્કી લો। આ કેન્ડી ટેસ્ટમાં ખૂબ જ મસ્ત, ખાટી મીઠી એવી ટેસ્ટી લાગે છે અને એકવાર બનાવશો તો વારંવાર બનાવશો। તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી આ રેસીપી બનાવીને ટ્રાય કરો અને કેવી બને છે મને કમેન્ટ કરજો। ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા। તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો। જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરો જેથી મારી આવનારી નવી રેસીપીના વિડીયો આપ જોઈ શકો।
આ રેસીપી એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરશો અને કેવી બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.